નમસ્કાર. આર્ટ એન્ડ કલ્ચરના લેક્ચરમાં આપણે લાસ્ટ લેક્ચરમાં સિંધુ ખીણની સભ્યતાના સ્થાપત્યો આર્કિટેક્ટ વિશે માહિતી લીધી હતી. આજના લેક્ચરમાં આપણે મુદ્રાઓ, સિંધુ ખીણની સભ્યતામાંથી જે મુદ્રાઓ પ્રાપ્ત થઈ છે, જે સ્થળોએ પુરાતત્વ ખાતા દ્વારા ખોદકામ કરવામાં આવેલું, આ ખોદકામ દરમિયાન વિવિધ સ્થળોએ મુદ્રાઓ જે પ્રાપ્ત થયેલી, તો આ મુદ્રા શેનો પ્રકાર છે? શિલ્પનો પ્રકાર છે. તો આજના લેક્ચરમાં હડપ્પા સભ્યતાની શિલ્પની વિશે માહિતી લઈશું. તો શિલ્પમાં આજનો ટોપિક છે મુદ્રાઓ. તો મુદ્રાઓમાં કઈ કઈ મુદ્રાઓ પ્રાપ્ત થઈ? સિંધુ ખીણની સભ્યતાઓમાં મુદ્રા કઈ પ્રકારની હતી? ટેરાકોટામાંથી બનેલી, કઈ ધાતુમાંથી બનેલી હતી? આ બધી જ માહિતી આજના લેક્ચરમાં લઈએ. તો હડપ્પા સભ્યતાની શિલ્પ, આ હડપ્પા સભ્યતાનું શિલ્પ કેવું હતું? તેમાં મુદ્રાઓનો સમાવેશ થતો હતો, મૂર્તિનો, એવો બધા જ ત્રિપરિમાણીય વસ્તુઓ જે પણ શિલ્પ બનતી હતી એ થ્રી ડાયમેન્શનમાં બનતી હતી. તો આ 3 ડાયમેન્શન એટલે કે આ પણ એક 3 ડાયમેન્શન જ થયું. હાઇટ, વિડ્થ અને એક્સ, વાય ને ઝેડ આપણે કેમ કહીએ, એવી રીતે 3 ડાયમેન્શનમાં ત્રિપરિમાણમાં જોવા મળતી હતી. તો આ શિલ્પ મુખ્યત્વે કોતરકામ કરીને બનાવવામાં આવતું હતું. અને આ જે મુદ્રાઓ પ્રાપ્ત થઈ, પુરાતત્વ શાસ્ત્રીઓએ ખોદકામ દરમિયાન જે અસંખ્ય મુદ્રાઓ પ્રાપ્ત કરેલી, એક ચોક્કસ આકારની હતી. અને આ ચોક્કસ આકાર ક્યાં ક્યાં હતા? તો કે ત્રિકોણ, ચોરસ, ગોળાકાર, મુખ્યત્વે આ 3 આકારના મુદ્રાઓ આપણને પ્રાપ્ત થયેલી હતી. આ ઉપરાંત મુખ્યત્વે મુદ્રાઓ પ્રાપ્ત થઈ શેની બનેલી હતી? સ્ટીએટાઇડ, એક પ્રકારનો નરમ પથ્થર. સ્ટીએટાઇડ છે એ નરમ પથ્થર હતો, તેની મોટા પ્રમાણમાં મુદ્રાઓ પ્રાપ્ત થયેલી. આ ખાસ યાદ રાખજો કે સ્ટીએટાઇડ છે એક જાતનો પથ્થર છે, જે નરમ પથ્થર છે, એમાં મોટાભાગની મુદ્રાઓ પ્રાપ્ત થઈ. આ ઉપરાંત આપણી પાસે કઈ ચર્ટ એક પ્રકારની ધાતુ છે, તાંબુ, ફેન્સ, ક્વાર્ટઝ એટલે કે રેતી, એક પ્રકારનું ક્વાર્ટઝ, રેતીનું પણ મુદ્રાઓ પ્રાપ્ત થયેલી. ટેરાકોટા એટલે માટી. આ ઉપરાંત કેટલાક સ્થળોએ સોના અને હાથીદાંતની પણ મુદ્રાઓ પ્રાપ્ત થયેલી હતી. આ વસ્તુ યાદ રાખજો, ઘણા સ્થળોએ, બધી જગ્યાએ નથી મળેલી. સોના અને હાથીદાંતના મુખ્યત્વે 1-2 સ્થળોએ જ એવા હતા કે જ્યાં મુદ્રાઓ પ્રાપ્ત થયેલી. મોટા ભાગે સ્ટીએટાઇડની મુદ્રાઓ બધી જ જગ્યાએ પ્રાપ્ત થયેલી છે. આ ઉપરાંત ચર્ટ, તાંબુ અને ફેન્સ એટલે ક્વાર્ટઝની પણ મુદ્રાઓ, ટેરાકોટાની મુદ્રાઓ પણ પ્રાપ્ત થયેલી છે. હવે આ મુદ્રાઓ ઉપર શું લખાણ લખવામાં આવતું હતું? ખાસ જોઈએ તો આ મુદ્રાઓ ઉપર પિક્ટોગ્રાફિક સ્ક્રિપ્ટ એટલે કે ચિત્ર લેખન કરવામાં આવતું હતું, જે લિપિ આજ સુધી આપણે ઉકેલી શક્યા નથી. આપણે જે 10 અક્ષરનો સાઇનબોર્ડ મળેલો ધોળાવીરામાંથી, એનો પણ લિપિ અને જે ભાષા લખેલી છે એ આપણે ઉકેલી શક્યા નથી. એવી જ રીતે આ મુદ્રાઓ ઉપર પણ પિક્ટોગ્રાફિક સ્ક્રિપ્ટ, આ IMP છે, યાદ રાખજો કે મુદ્રાઓ ઉપર લખાણ કઈ સ્ક્રિપ્ટમાં હતું, એટલે કે પિક્ટોગ્રાફિક સ્ક્રિપ્ટ અથવા તો ચિત્ર લેખન પણ તેને કહેવામાં આવે છે. આ ઉપરાંત આ મુદ્રાઓ ઉપર લખાણ કઈ રીતનું હતું? તો દ્વિદિશાત્મક એટલે એ છે ને જમણે બાજુથી ચાલુ કરે, અહીંથી લખવાનું શરૂ કરે, આમ લખશે અને ડાબી બાજુએ પૂરું કરશે. વળી બીજી લાઈન ડાબી બાજુએથી ચાલુ કરશે અને આમ જમણી બાજુએ પૂરી કરશે. એટલે કે આ લખાણ તમે જોશો તો આ રીતનું થશે. આ રીતનું લખાણ જોવા મળતું હતું. આ દ્વિદિશાત્મક લેખન એને જ કહેવાય કે જે જમણી બાજુથી શરૂ કરે, ડાબી બાજુએ આવે, ડાબી બાજુ શરૂ કરી જમણી બાજુ જાય, એ દ્વિદિશાત્મક લેખન કહેવાય, જે આ મુદ્રાઓ ઉપર પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત પ્રાણીઓના છાપ પણ જોવા મળતા હતા. મુદ્રાઓમાં પ્રાણીઓના છાપ પણ જોવા મળતા હતા. એમાં મુખ્યત્વે પંચમાર્કના સિક્કાઓ પ્રખ્યાત છે. હવે તમારે પંચમાર્કના સિક્કાઓ જોવો હોય તો 11મા ધોરણની જે પાઠ્યપુસ્તક છે ઇતિહાસની, તો તેમાં પંચમાર્કના સિક્કાઓના ફોટા આપેલા છે. તો એ તમે 11મા ધોરણની પાઠ્યપુસ્તકમાં પણ જોઈ શકો છો, ઇતિહાસનું પુસ્તકમાંથી. તો આ ઉપરાંત અહીં પ્રાણીઓ ક્યાં ક્યાં જોવા મળતા હતા? અહીં છાપ દરમિયાન ક્યાં ક્યાં પ્રાણીઓ જોવા મળતા હતા? એટલે મુદ્રાઓમાં જે પણ છાપકામ કરવામાં આવતું
એમાં કયા કયા પ્રાણીઓ હતા તો કે એક શીંગી પ્રાણી, એક શીંગી ગેંડો, અથવા તો આપણે એને એક શીંગી પ્રાણી જે સિંધુ ખીણની સભ્યતાનું પવિત્ર અથવા તો ધાર્મિક પ્રાણી તે માનવામાં આવતું હતું. આ ઉપરાંત ખૂંધવાળો આખલો, ગેંડો, વાઘ, ભેંસ, બાયસન. બાયસન એ એક એવું પ્રાણી છે કે જે આપણે ઠંડા પ્રદેશમાં જોવા મળે. એક પ્રકારનું બકરી, ઘેટા બકરા જેવું જ પ્રાણી હોય કે જેના શરીર ઉપર રૂવાટી ખૂબ જ વધારે પ્રમાણમાં હોય. તમે જોયું હોય તો એક પિક્ચર તેરે નામમાં એક સોંગ આવે છે, તુમસે મિલના બાતે કરના, એમાં જે પ્રાણી આવે છે ઠંડા પ્રદેશમાં બતાવે છે એ પ્રાણી આને બાયસનને કહેવાય છે. આ ઉપરાંત કાશ્મીરના અમુક પ્રદેશમાં જે ખોદકામ કરેલું ત્યાં મગરની છાપવાળા પણ મુદ્રાઓ પ્રાપ્ત થયેલી છે. આ ઉપરાંત આ વસ્તુ ખૂબ ખાસ યાદ રાખજો કે એક પણ મુદ્રા ઉપર ગાયની છાપ હોય એવી મુદ્રા મળી નથી. પ્રશ્ન તમને એમ પૂછે કે સિંધુ ખીણની સભ્યતામાં કયા પ્રાણીની છાપ જોવા મળતી નથી? સિંધુ ખીણની સભ્યતાની મુદ્રામાં કયા પ્રાણીની છાપ જોવા મળતી નથી? તો એનો જવાબ આવે ગાય. ગાયની છાપ ક્યાંય જોવા નથી મળતી, ખાસ યાદ રાખજો. આ ઉપરાંત એક મુદ્રા પ્રાપ્ત થઈ છે, એ છે પશુપતિનાથની મુદ્રા. પશુપતિનાથ એટલે કે આપણે મહાદેવ શિવને પશુપતિ તરીકે પણ ઓળખીએ છીએ. આ મુદ્રા ક્યાંથી પ્રાપ્ત થઈ છે તો યાદ રાખજો મોહેજો દડો. પશુપતિનાથની મુદ્રા મોહેજો દડોમાંથી પ્રાપ્ત થઈ છે. અને આ મુદ્રામાં ધ્યાનમાં સમાધિમાં બેઠેલો એક પુરુષ બતાવેલો છે જે મહાદેવ માનવામાં આવે છે, અને તેની આસપાસ ઘણા બધા પ્રાણીઓ હોવાથી આ મુદ્રાને પશુપતિનાથની મુદ્રા કહેલી છે. આ ઉપરાંત જે ધ્યાનમાં બેઠેલા વ્યક્તિ છે તેને મુગટ પહેરેલું છે, એ પણ તમે ચિત્રમાં જોવા મળતું હશે. જ્યારે 11મા ધોરણની તમે પાઠ્યપુસ્તક જોશો ને તો એમાં આ પશુપતિનાથની પણ ચિત્ર આપેલું છે. તો આ તમે ઇતિહાસની બુક એકવાર 11મા ધોરણની જોઈ લેજો, અને કદાચ ન હોય તમારી પાસે તો મને કહેજો, હું તમને ફોટો મોકલી દઈશ અથવા તો ગ્રુપમાં જ મૂકી દઈશ. તો આ વસ્તુ યાદ રાખજો. મુદ્રાઓમાં શું શું વસ્તુ યાદ રાખવાનું કે ઘણી બધી મુદ્રાઓ પ્રાપ્ત થઈ, પણ મુખ્યત્વે કયા આકારની હતી તો ત્રિકોણ, ચોરસ અને ગોળાકાર. આ મુખ્યત્વે આપણને મુદ્રાઓ પ્રાપ્ત થઈ છે. અને મોટાભાગની મુદ્રાઓ શેમાંથી બનેલી હતી? સ્ટીએટાઇટ એટલે કે નરમ પથ્થર, એક જાતનો નરમ પથ્થર છે, સ્ટીએટાઇટમાંથી બનેલી હતી. આ ઉપરાંત ચટ, તાંબુ, ફેન્સ, ક્વાર્ટઝ, ટેરાકોટા માંથી પણ બનેલી મુદ્રાઓ પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત સોના અને હાથીદાંતની પણ એક બે સ્થળોએ મુદ્રાઓ મળી આવી છે. આ લખાણ કઈ ગ્રાફિક્સ, કઈ સ્ક્રિપ્ટમાં હતું તો પિક્ટોગ્રાફિક સ્ક્રિપ્ટમાં હતું. દ્વિદિશાત્મક લેખન, લેખન કયું હતું? દ્વિદિશાત્મક એટલે કે જમણીથી ડાબી, ડાબીથી જમણી, એ પ્રકારનું. પ્રાણીઓના છાપ હતા, આ બધા પ્રાણીઓ આવશે. એક શીંગી પ્રાણી આવશે, ખૂંધવાળો આખલો, વાઘ, ગેંડો, ભેંસ, બાયસન, કાશ્મીરી મગર છાપ પણ કાશ્મીરમાં ખોદકામ દરમિયાન પાડેલું, અને ગાયની છાપની મુદ્રા મળી નથી. આ ઉપરાંત પશુપતિનાથનું મુદ્રા આપણે મોહેજો દડોમાંથી પ્રાપ્ત થયેલી છે. તો હજુ પણ નેક્સ્ટ લેક્ચરમાં આપણે શિલ્પના વિવિધ પ્રકારો વિશે માહિતી લઈશું. લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય હિન્દ.